ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? બધા મજામાં? ચંદી પડવાની દરેકને શુભકામનાઓ. અને આ બે ત્રણ વ્યક્તિ જે વિડીયો મુકાયા નથી તેમના માટે સોરી. તમે જે આ જોઈ રહ્યા છો, આપણું જે સેટઅપ છે એ તૈયાર કરવામાં થોડો ટાઈમ લાગ્યો. અને આ જે સેટઅપમાં તમે જોઈ રહ્યા છો વોલ પેઇન્ટિંગ, એ કેવી રીતે બનાવવું, કઈ રીતે બનશે એ તમને હું આજે શીખવાડીશ. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો તમારા મિત્રો સાથે. અને એની પહેલાં તમે જે ક્રેઝી ગુજુનો લોગો જોઈ રહ્યા છો તેની ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરો. અને મેં પણ કરી લીધું છે અને તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યાં તમને અલગ અલગ પોસ્ટો જોવા મળશે, તો તેને ફટાફટ ફોલો કરો ક્રેઝી ગુજુને. તો ચાલો શરૂ કરીએ વોલ પેઇન્ટિંગ. વોલ પેઇન્ટિંગમાં જરૂરી એવી સામગ્રી, કલર, પીછી, શાઇનિંગ માટેની પતલી પીછી, એ બધા કલર યુઝ થાય છે. આપણે એમાં બર્જરનો મેટાલિક કલર તથા નેરોલેકનો ઇનેબલ બ્લેક કલર આઉટલાઇન માટે યુઝ કરેલો છે. અને કલરની બધી ડિટેલ્સ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તે તમે જોઈ શકો છો. વોલ પેઇન્ટિંગમાં સ્ટાર્ટિંગમાં કલર લઈ તેમાં 10% મિનિમમ પાણી નાખી અને કલરને બરાબર મિક્સ કરી અને પીછીથી બરાબર હલાવી અને સ્ટાર્ટ કરી દેવું વોલ પેઇન્ટિંગ. આપણે ઝાડની ડાળીઓ બનાવી રહ્યા છીએ કલરથી. કલર નીચે ઢોળાય નહીં અને રેડાય નહીં એ રીતે કલરનો ઉપયોગ કરવો. બધી આઉટલાઇન આપી દઈએ ડાળીની, જેથી ખબર પડે કેટલું બાકી છે અને ફટાફટ કામ થાય. અને ઘણી ઘણી ડાળીઓ બની ગઈ છે, એનું ધ્યાન રાખીને આઉટલાઇન આપીને ફટાફટ કામ કરીએ. ઓછો ઓછો કલર લેવો અને પીછેને નિતારીને પેઇન્ટ કરવું. ધીમે ધીમે બધી ડાળીઓ પતી જાય છે, તો આપણો હાથ કલર વાળો બીજે ક્યાંય અડે નહીં તેનું ધ્યાન રાખવું. અને કોઈ ધબ્બો ન પડે એ પણ ધ્યાન રાખવું કલરનું, જેથી આપણું પેઇન્ટિંગ બગડે નહીં. ડાળીઓ પતી ગઈ છે, આપણે મેટાલિક કલરથી ફ્લાવર બનાવીશું. ડાળીઓ આપણે ચોકલેટ કલરની બનાવી, હવે આપણે પિંક કલરથી ફ્લાવર બનાવીશું. જે રીતે ડાળીઓ બનાવી તે રીતે આપણે હવે ફૂલ બનાવીશું. ધ્યાન રાખીને કલર અડે નહીં, દિવાલ બગડે નહીં. પિંક કલરના ફ્લાવર બનાવ્યા બાદ આપણે હવે ઓરેન્જ કલરના ફ્લાવર બનાવીશું. વોલ પર કલર શૂટ થાય એવા કલર લેવા અને એની આઉટલાઇન, ઇનલાઇન અને ફ્લાવર ડાળી જે તમે પાડવા માગતા હોય એ પાડવી. સુટેબલ કલર લેવા જે શૂટ થાય અને ઉઠાવ આવે. ઓરેન્જ કલરના ફૂલ, પર્પલ કલરના ફૂલ અને ડાળીઓ બની ગયા બાદ આપણે હવે આઉટલાઇન આવીશું બ્લેક કલરથી. ફાઇનલી પેઇન્ટિંગ ડન થઈ ગયું છે. તમે વિધાઉટ લાઇનિંગ અથવા તો લાઇનિંગ સાથે તમે વોલ પેઇન્ટિંગ બનાવી શકો છો. દિવાળી આવી રહી છે, તો તમે તમારા ઘરને પણ આવી રીતે વોલ પેઇન્ટિંગથી સજાવી શકો છો.
અને તમને ખબર ના પડે તો તમે મને કોલ તો કરી જ શકો છો. અને હા, દિવાળીની બધાને હાર્દિક શુભકામનાઓ અને એડવાન્સમાં હેપી દિવાળી. હવે બ્રેક નહીં પડે અને નેક્સ્ટ વિડીયો કયા સબ્જેક્ટ પર લાવું, કયા ટોપિક પર બનાવવું તે કોમેન્ટ જરૂરથી કરો. અને હા, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. મળીશું આવતા રવિવારે. બાય બાય, હેપી દિવાળી.